સવારનો નાસ્તો એટલે કે બ્રેકફાસ્ટની રેસિપીની આ સિરીઝમાં આજે આપણે પ્રોટીનથી ભરપૂર અને બાળકો તથા મોટા બધાની ડિમાન્ડ એક જ વાનગીમાં સચવાઈ જઈને તેવો સ્વાદિષ્ટ સવારનો નાસ્તો બનાવશું. પણ એ પહેલાં તમે આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો ફેસબુક પર જોતા હો ને તો કિચન સિરીઝ પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી રેસિપી વિડીયોના નોટિફિકેશન તમને તુરંત મળી જાય. બનાવવાની શરૂઆત. અહીં મેં 1 કપ મગની મોગર દાળ લીધી છે. મગની દાળને 1 ગ્લાસ જેટલા પાણી ઉમેરી અને દાળ ઘસી અને સાફ કરી લઈશું. પ્રોટીનથી ભરપૂર મગની દાળ સવારે નાસ્તામાં ખાવાથી આખા દિવસ કામ કરવાની શક્તિ જળવાઈ રહે છે. અહીં હવે સાફ કરેલી દાળનું પાણી કાઢી લઈશું. હવે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થયેલા તેલમાં થોડી હિંગ ઉમેરશું. વઘારમાં હિંગની સુગંધ આવવા લાગે ને એટલે તેમાં પાણીથી ઘસી અને સાફ કરેલી મગની દાળ પણ ઉમેરી દઈશું. બધી દાળ ઉમેરાઈ ગયા પછી 2 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. જો તમે સવારના બ્રેકફાસ્ટમાં લસણ ખાતા હો ને તો આદુ મરચાં સાથે લસણ પણ ઉમેરી શકાય છે. હવે તેની સાથે મસાલો પણ કરી લઈએ. તેના માટે 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. સાથે 1/2 ટીસ્પૂન આમચૂર પાવડર પણ ઉમેરી દેવાનું છે. 1/2 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું, જેથી મસાલા મગની દાળમાં સરસ સતરાઈ જાય. મસાલા મગની દાળ સાથે મિક્સ થઈ ગયા છે તો હવે 1 કપ દાળ સામે 1/4 કપ પાણી ઉમેરી દઈશું. જો દાળ એકદમ છૂટી ના કરવી હોય ને તો 1/4 કપને બદલે 1 કપ પાણી ઉમેરવાનું. પાણી ઉમેર્યા પછી એક વખત મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી કુકરને સીટી લગાવી દઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર માત્ર 2 સીટી કરશું. કુકરમાં હવે 2 સીટી થઈ અને કુકર ઠંડુ થઈ ગયું છે તો ઢાંકણ ખોલીશું. અહીં જુઓ, માપના પાણી સાથે એકદમ છૂટી મસાલેદાર મગની દાળ બની અને તૈયાર થઈ ગઈ છે. દાળનો દાણો પ્રેસ કરતાં દાળ પણ એકદમ સરસ ચડી ગઈ છે. તો હવે બનેલી દાળને આપણે એક પોળા બાઉલમાં કાઢી લઈશું. પણ અત્યારે નાસ્તામાં ફક્ત આ મગની દાળ નથી ખાવાની, તેમાંથી હજી આપણે કંઈક અલગ બનાવશું. અહીં બાઉલમાં મેં મગની દાળ કાઢી લીધી છે. તો હવે આપણે બ્રાઉન બ્રેડ લઈશું. બ્રાઉન બ્રેડ છે તે ઘઉંની હોય છે. હવે એક બ્રાઉન બ્રેડમાં આ રીતે બનાવેલો મગની દાળનો મસાલો લગભગ 2 ચમચી જેટલો સ્પ્રેડ કરી દેવાનો છે. મસાલો વ્યવસ્થિત સ્પ્રેડ થઈ જાય ને એટલે તેમાં ઉપરથી એકદમ પતલી સમારેલી ટમેટાની સ્લાઇસ ગોઠવશું. તેની સાથે હવે ડુંગળીની સ્લાઇસ પણ ગોઠવી દઈશું. અહીં પસંદગી પ્રમાણે બીજા વેજીટેબલ પણ ઉમેરી શકાય છે, પણ મગની દાળની આ સેન્ડવિચમાં ડુંગળી અને ટમેટાની સ્લાઇસ બહુ જ સરસ લાગે છે, માટે મેં તે ઉમેરી છે. તો હા, આજે આપણે પ્રોટીનથી ભરપૂર મગની દાળ અને બ્રાઉન બ્રેડની હેલ્ધી ટેસ્ટી સેન્ડવિચ બનાવીએ છીએ. અહીં બ્રેડમાં મસાલો ભરી અને 2 બ્રેડ તૈયાર કરી લીધી છે. તો હવે ગ્રીલ ટોસ્ટરમાં આજે આપણે માખણના બદલે ઘી લગાવશું. વ્યવસ્થિત ઘી લગાવાઈ ગયા પછી મગની દાળની ડુંગળી ટમેટા ભરેલી 2 સેન્ડવિચ વ્યવસ્થિત ટોસ્ટરમાં ગોઠવી દેવાની છે. હવે ટોસ્ટર બંધ કરી અને સ્વિચ ઓન કરશું. સવારના નાસ્તામાં મગની દાળ અને બ્રાઉન બ્રેડમાંથી બનેલી સેન્ડવિચ હેલ્ધી પણ છે, વળી સ્વાદિષ્ટ પણ એટલી છે, જેથી નાના બાળકોનો સ્વાદ સચવાઈ જાય અને મોટાને હેલ્થ પણ સચવાય, અને વળી બ્રાઉન બ્રેડના કારણે હેલ્ધી પણ ખરી. લગભગ અડધી મિનિટ પછી ફરી એક વખત ટોસ્ટર ઓપન કરી લઈશું અને થોડી ગ્રીલ થયેલી સેન્ડવિચમાં ઉપરથી 1 ચમચી જેટલું ઘી લગાવી દઈશું. નોર્મલી આપણે સેન્ડવિચમાં બટર લગાવતા હોય છે, પણ એક વખત બટરના બદલે ઘી લગાવજો અને તેમાં ગ્રીલ કરેલી સેન્ડવિચ એકદમ સુગંધીદાર અને વધુ સ્વાદિષ્ટ બને છે. ફરી ટોસ્ટર બંધ કરી સેન્ડવિચ ગ્રીલ થવા દઈશું. ટોસ્ટરનું ગ્રીન બટન હવે ઓન થતાં સેન્ડવિચ બની ગઈ છે. તો હવે ટોસ્ટરનું ઢાંકણ ખોલીશું. એકદમ સરસ ટોસ્ટ થઈ અને સેન્ડવિચ બની અને તૈયાર છે. તો તૈયાર થયેલી સેન્ડવિચને આપણે એક ડીશમાં બહાર કાઢી લઈશું. હવે તૈયાર થયેલી મગની દાળની ગ્રીલ સેન્ડવિચને ચપ્પુ વડે 2 ટુકડા કરી લઈશું. એકદમ ગરમ સેન્ડવિચ છે. મગની દાળના સ્વાદિષ્ટ સ્ટફિંગ સાથે અંદર ડુંગળી અને ટમેટાની સ્લાઇસથી બનેલી બ્રાઉન બ્રેડની હેલ્ધી સેન્ડવિચ સવારમાં એકદમ જલ્દી બની જશે અને બ્રેકફાસ્ટમાં સ્વાદિષ્ટ મગની દાળની સેન્ડવિચ બધાને ભાવશે જ અને પ્રોટીનથી ભરપૂર હોવાથી બધાની હેલ્થ પણ જળવાશે. તો સવારના નાસ્તા માટે પ્રોટીનયુક્ત મગની દાળની સેન્ડવિચ એક બેસ્ટ ઓપ્શન છે. સવારમાં મગની દાળની આ હેલ્ધી સેન્ડવિચ લીલી ચટણી સાથે પીરસો કે પછી સોસ સાથે ગરમા ગરમ ચા અને દૂધ હોય ને એટલે બધાને ભાવે જ ભાવે. તો ફ્રેન્ડ, સવારના નાસ્તાની આ હેલ્ધી સેન્ડવિચની રેસિપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી બનાવજો. અને હા, એકવાર તો સવારના નાસ્તામાં આ ટ્રાય કરજો જ, બધાને ચોક્કસ ભાવશે અને આખો દિવસ શક્તિ રહેશે.
તો ફ્રેન્ડ્સ, ફરી મળશું આવતીકાલે બ્રેકફાસ્ટની નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.